વધીએ મેટ્રિક્સની અંદર અને નવી મેથડ ટ્રાન્સપોઝ ઓફ અ મેટ્રિક્સની શુભ શરૂઆત કરીએ. તો ટ્રાન્સપોઝ દોસ્તો એટલે પરિવર્ત શ્રેણી કહેવામાં આવે છે અને આનો કન્સેપ્ટ શું છે અને ન્યુમેરિકલ્સ કેવા પૂછાય એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો જો તમને એક આવું ન્યુમેરિકલ્સ દેખાય છે, તમને જો નોર્મલી આ તમને અહીંયા વિશેષ જોવા મળ્યું, આવું આ ટી જે દેખાય છે ને, ટીનો મતલબ ટ્રાન્સપોઝ થાય. અને કદાચ ટી ન કરવો હોય એ લોકોએ તો એ લોકો આવું પણ કરી શકે, a પ્લસ બી નો ડેશ. આ ડેશ કરે ને તો એ સમજી લેવાનું કે ટ્રાન્સપોઝ છે, a ડેશ પ્લસ બી ડેશ. ઓકે, એટલે ટ્રાન્સપોઝને બે રીતના બતાવી શકશો, ટી વડે અથવા તો ડેશ વડે. હવે ટ્રાન્સપોઝનો કન્સેપ્ટ શું છે દોસ્તો, સમજી લો કે આવી રીતના કોઈ પણ તમારો મેટ્રિક્સ છે 1 2 3 4 a ઇઝ ઇક્વલ્સ 2 માં, તો આનો એ ટ્રાન્સપોઝ તમને જોતો હોય તો બીજું કાંઈ જ નથી કરવાનું, ટ્રાન્સપોઝ એટલે ટ્રાન્સફર કરી નાખો રો અને કોલમમાં, કોલમ ને રોમાં. રો અને કોલમ ઇન્ટરચેન્જ કરવાની થાય. તો આ તમારી જો રો છે એને ઇન્ટરચેન્જ કરી નાખો, રો હોય ને એને કોલમ બનાવી નાખવાની, બરાબર. તો આ 1 2 થઈ ગયું. આ બીજી રો છે 3 4, એને ઊભી કરી નાખો, લ્યો વાત થઈ ગઈ પૂરી. અથવા કોલમ વાઇઝ તમારે જવું હોય તો કોલમ વાઇઝ વિચારવાનું કે આ પહેલી કોલમ છે 1 3 ઊભી, એને આડી કરી નાખો, રો થઈ ગઈ. અને બીજી જે કોલમ છે 2 4, એને પણ આડી કરી નાખો. એટલે જે રો છે ને કોલમમાં કન્વર્ટ કરો, અથવા તો કોલમ હોય ને રોમાં કન્વર્ટ કરો, એટલે બધું સેમ જ થશે. બેમાંથી કોઈ એક રીતના તમારે યાદ રાખવાનું. તો એ ટ્રાન્સપોઝ મળી ગયો કહેવાય. એટલે બીજું કાંઈ નથી હોતું દોસ્તો ટ્રાન્સપોઝની અંદર. બહુ જ ઇઝી કન્સેપ્ટ છે ને આવા ન્યુમેરિકલ પૂછાશે તો હા મોજ હા થશે. ચાલો હવે આગળ વધીએ દોસ્તો. આના ન્યુમેરિકલ્સમાં આપણે શું કરવાનું છે, પ્રૂવ કરવાનું છે કે ભાઈ a પ્લસ બી કરી અને એનો ટ્રાન્સપોઝ કરીએ તો એ કોના બરાબર થવો જોઈએ, એનો ટ્રાન્સપોઝ પ્લસ બીના ટ્રાન્સપોઝ જેટલો. ઓકે, તો કરીએ શાંતિથી. તો પહેલાં જો આપણી પાસે શું છે દોસ્તો, આ લેફ્ટ હેન્ડ સાઈડમાં a પ્લસ બીનો ટ્રાન્સપોઝ છે ને, તો પહેલાં a પ્લસ બી ફાઇન કરશું, પછી ટ્રાન્સપોઝ ફાઇન કરશું. ચાલો તો આપણે 1 બાય 1 કામ કરતા જઈએ. તો પહેલાં a પ્લસ બી ફાઇન કરીએ આપણે. તો a પ્લસ બી ઇઝ ઇક્વલ્સ ટુ શું થશે, તો a કેટલો છે લખવાની રીત આવી રીતના 3 4 1 2 પ્લસ બી તમારો છે -1 -2 2 એન્ડ 1. ચલો આ બંનેનો આપણે પ્લસ કરી દઈએ દોસ્તો, તો શું જવાબ આવશે, હોરિઝોન્ટલી જ લખું છું અહીંયા. તો 3 પ્લસ -1 એટલે -1 જ થશે, 3 -1 એટલે 2, પછી 4 પ્લસ -2 એટલે પ્લસ માઇનસ માઇનસ જ, તો 4 માંથી 2 જાય તો એ 2, 1 પ્લસ 2 3, 2 પ્લસ 1 એટલે 3. ઓકે ગ્રેટ. આ તમને શું મળ્યું દોસ્તો, a પ્લસ બી મળ્યું, પણ આપણને a પ્લસ બીનો ટ્રાન્સપોઝ જોઈએ છે. તો લખો a પ્લસ બીનો ટ્રાન્સપોઝ. ધેરફોર a પ્લસ બીનો ટ્રાન્સપોઝ ઇઝ ઇક્વલ ટુ, સીધો આન્સર જ લખી દેવાનો, સીધો આન્સર શું થશે, આ 2 2 આડું છે એને કરી નાખો ઊભું, 3 3 આડું છે એને કરી નાખો ઊભું. આ થઈ ગયું તમારું a પ્લસ બીનો ટ્રાન્સપોઝ. નંબર આપી દો 1. ચલો હવે તમે રાઈટ હેન્ડ સાઈડ તરફ નજર રાખો. એમાં a ટ્રાન્સપોઝ પ્લસ બી ટ્રાન્સપોઝ જોઈએ છે, તો એ પણ આપણે ફાઇન કરી શકશું, બરાબર. તો એ તમારી પાસે છે, તો a ટ્રાન્સપોઝ તમને મળે, હા મળે. આ a ટ્રાન્સપોઝ તમારું શું થશે, 3 4 આડું છે એને ઊભું કરો, આ 3 4, 1 2 આડું છે એને કરી નાખો ઊભું. આ a ટ્રાન્સપોઝ મળી ગયો, બરાબર. હવે બી ટ્રાન્સપોઝ મેળવી લો તમે. તો બી ટ્રાન્સપોઝમાં પણ જે આ હોરિઝોન્ટલ લાઈન છે રો એને ઊભી કરી નાખો, પછી આ 2 1 છે એને ઊભી કરી નાખો, બરાબર. હવે એ બંનેનો ટોટલ કરો. ધેરફોર a ટ્રાન્સપોઝ a ટ્રાન્સપોઝ પ્લસ બી ટ્રાન્સપોઝ ઇઝ ઇક્વલ્સ ટુ, a ટ્રાન્સપોઝ થઈ ગયો તમારો 3 1 4 2 પ્લસ બી ટ્રાન્સપોઝ થઈ ગયો -1 2 -2 1. આનો જવાબ શું આવશે દોસ્તો, તો 3 પ્લસ -1, તો 3 -1 2, 1 પ્લસ 2 એટલે કે 3, એના પછી નીચે 4 પ્લસ -2 એટલે કે 4 -2 2, અને 2 પ્લસ 1 એટલે કે 3. જોઈ લો તમે ઇક્વેશન 1 અને 2 જોઈ લો દોસ્તો. અહીંયા જો 2 3 2 3 આવી ગયું, 2 3 2 3 તો લખી દેવાનું યાર, ફ્રોમ 1 and 2, ફ્રોમ 1 and 2 a પ્લસ બી નો ટ્રાન્સપોઝ ઇઝ ઇક્વલ્સ ટુ a ટ્રાન્સપોઝ પ્લસ બી ટ્રાન્સપોઝ. વાત થઈ ગઈ પૂરી. આવા સિમ્પલ ન્યુમેરિકલ્સ પૂછાય છે, બરાબર. તો આ બધા પેપરના જ ન્યુમેરિકલ્સ છે દોસ્તો. તો બહુ શાંતિથી વ્યવસ્થિત તૈયાર કરવાના, નાની નાની મિસ્ટેક સરવાળા બાદબાકીમાં ન થાય, ધ્યાન રાખજો. એના પછી દોસ્તો આ ટ્રાન્સપોઝનો જ કન્સેપ્ટ છે, જુઓ.
મલ્ટિપ્લિકેશન ને ટ્રાન્સપોઝ ભેગું છે. હવે જો અહીંયા a ઇન્ટુ બી નો ટ્રાન્સપોઝ કરવાનો છે, વચ્ચે પ્લસ સાઇન નથી, તો પહેલાં a અને b નું મલ્ટિપ્લિકેશન કરશું, એનો જે આન્સર આવશે એને પછી ટ્રાન્સપોઝ કરી નાખશું. એ કેના જેટલું થવું જોઈએ? તો b ટ્રાન્સપોઝ ઇન્ટુ a ટ્રાન્સપોઝ જેટલું થવું જોઈએ. તો કરીએ, આમાં મલ્ટિપ્લિકેશનથી કન્સેપ્ટ થશે. ચાલો તો પહેલાં a ઇન્ટુ બી તો કરીએ. તો a ઇન્ટુ બી ને a બી જ લખી શકીએ સીધું. ચલો a શું છે આપણો? 2 -2 3 1. આ a ઇન્ટુ બી શું છે આપણો? -1. કેમ થાય છે બાપરો? ભૂત છે અહીંયા. 4 -3. ઓકે, તો આનો આન્સર આપણે મેળવી. જો આ 2 છે, હવે ચગડો ડબલ થયો, બરાબર. તો આનો દોસ્તો આપણે આન્સર પ્રાપ્ત કરીએ. તો રો કોલમ વાઇઝ જવાનું છે દોસ્તો, રો કોલમ વાઇઝ જવાનું છે. યાદ રાખજો, આ રો, આ કોલમ. તો 2 ઇન્ટુ -1 -2, પછી -2 ઇન્ટુ 4 -8, બરાબર. આ પહેલાનો પહેલી હારે, બીજાનો બીજા હારે ગણિત આપણે શીખી જ ગયા છીએ. પછી ચલો આગળ વધીએ. આ પહેલી જ રો, હવે બીજી કોલમ. તો 2 ઇન્ટુ 5 10, -2 અને -3 મલ્ટિપ્લિકેશનમાં પ્લસ થઈ જશે, 3 2 = 6. ચલો હવે બીજી રો સાથે આપણે કામ કરીએ, બરાબર. આ ત્રગડો છે, ત્રગડો દોસ્તો. તો 3 ઇન્ટુ -1 -3 અને 1 ઇન્ટુ 4 એટલે 4, પછી 3 ઇન્ટુ 5 એટલે 15 અને 1 ઇન્ટુ -3 એટલે -3. તો દોસ્તો એ બી તમને મળશે અહીંયા. આ થશે -10, આ થશે 16, આ થશે 1 અને આ થશે દોસ્તો 15 માંથી 3 જાય તો 12. આ તો શું મળ્યું તમને? એ બી મળ્યો. હા દોસ્તો, એ બી. હવે આપણને જોઈએ છે એ બી નો ટ્રાન્સપોઝ. તો એ બી નો ટ્રાન્સપોઝ ઇઝ ઇક્વલ્સ ટુ, ફેરવી નાખો રો કોલમને. તો -10 અને 16 જે હોરિઝોન્ટલ રો હતી એ વર્ટિકલ થઈ ગયા. 1 અને 12 એને આવી રીતના સેટ કરી દો. ઓકે, ચલો હવે આપણે બીજી તરફ જોઈએ. તો બી ટ્રાન્સપોઝ ઇન્ટુ એ ટ્રાન્સપોઝ જોઈએ. તો બી ટ્રાન્સપોઝ અને એ ટ્રાન્સપોઝ તમે આરામથી લખી શકશો. આ બી છે તો એનો બી ટ્રાન્સપોઝ લખી શકાય આરામથી. બી ટ્રાન્સપોઝ શું બની જશે? તો -15 છે એ ઊભું થઈ જશે. 4 -3 તમારું અહીંયા આવી જશે. અને એ ટ્રાન્સપોઝ પણ તમે મેળવી શકશો સીધું. 2 -2 હોરિઝોન્ટલ રો વર્ટિકલ થઈ ગઈ. 2 -2 છે સાહેબ, 2 -2 અને 3 1. હવે એનું મલ્ટિપ્લિકેશન કરવાનું છે, તો એનું મલ્ટિપ્લિકેશન કરી દઈએ. ચાલો, તો બી ટ્રાન્સપોઝ ઇન્ટુ એ ટ્રાન્સપોઝ ઇઝ ઇક્વલ્સ ટુ, બી ટ્રાન્સપોઝ છે -1 4 5 -3. ઓકે, ઇન્ટુ એ ટ્રાન્સપોઝ 2 3 -2 1. જવાબ પ્રાપ્ત કરીએ દોસ્તો. મલ્ટિપ્લિકેશન માસ્ટર થજો. પહેલી રો પહેલી કોલમ, તો -1 ઇન્ટુ 2 -2, 4 ઇન્ટુ -2 -8. પછી પહેલી રો સેકન્ડ કોલમ, -1 ઇન્ટુ 3 -3, 4 ઇન્ટુ 1 4, એના પછી 5 ઇન્ટુ 2 10, -3 ઇન્ટુ -2 +6, 5 ઇન્ટુ 3 15, -3 ઇન્ટુ 1 -3. આ જ જવાબ આવવો જોઈએ હો દોસ્તો. આ જ જવાબ જોજો, ચેક કરતા હો. તો -2 -8 -10, -3 + 4 એટલે 1, 10 + 6 16, 15 માંથી 3 જાય તો 12. સેમ લખી નાખવાનું, આ 1 and 2, બરાબર. ફ્રોમ 1 and 2 આ થઈ ગયું તમારું પ્રૂફ. તો આવી રીતના દોસ્તો આ ન્યુમેરિકલ્સ બને છે. આ કોન્ફિડન્સ બૂસ્ટર તમારા માટે દોસ્તો, બરાબર. આ a + b વાળો તમને આપ્યો. આ ખાલી a અને b છે, એનું a b ફાઇન્ડ કરીને એનો ટ્રાન્સપોઝ કરવાનો છે. તો આવી રીતના સરસ મજાના ન્યુમેરિકલ્સ છે. સરસ સારી રીતના કામ કરજો, કોન્ફિડન્સ ગેઇન થશે તમારો અને ખૂબ સારી તૈયારી કરી શકશો. તો ઓલ ધ બેસ્ટ ફોર યોર એક્ઝામિનેશન એન્ડ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો.